માઇક્રોસોફ્ટ એક્સેલમાં મિત્રો આજે આપણે અમુક મેઇન શોર્ટકટ કી અહીં એક્સેલમાં શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. અહીં આપ સ્ક્રીન પર જુઓ છો એક ડેટાબેઝ ટાઈપ કરેલ છે. અહીં આ સંખ્યાનો આપણે ટોટલ કઈ રીતે કરવો તે અગાઉ શીખી ગયા. અહીં આપણે કીબોર્ડથી આ સંખ્યાનો ટોટલ કરવો છે તો અહીં કીબોર્ડથી અલ્ટર પ્લસ કરશો એટલે અહીં ઓટોમેટિક મિત્રો ટોટલ થઈ જશે. ફરીથી રિપીટ કરું છું, અલ્ટર પ્લસ કરશો એટલે મિત્રો અહીં ટોટલ થઈ જશે. સેમ થિંગ હોરિઝોન્ટલ લાઇનનો ટોટલ કરવો હોય તો પણ આપ આસાનીથી કરી શકો છો. અલ્ટર પ્લસ કરશો એટલે અહીં ટોટલ થઈ જશે. હવે સપોઝ અહીં અમુક ન્યુમેરિક સંખ્યા લખેલ છે, આ તમામ સંખ્યાનો ટોટલ કરી તેમાંથી 1500માંથી ઉપરની તમામ સંખ્યા બાદ કરવી છે. સબસેક્શન એટલે કે માઇનસ કરવા છે. 1500માંથી આ તમામ સંખ્યા બાદ કરવી હોય તો અહીં ઇઝ ઇક્વલ ટુ કરી અહીં 1500 સંખ્યા પર ક્લિક કરી માઇનસ, ત્યારબાદ સમ ફંક્શન બ્રેકેટ ઓપન, માઉસથી ડેટાને સિલેક્ટ કરી બ્રેકેટ ક્લોઝ કરી એન્ટર આપશો એટલે મિત્રો અહીં 1500 સંખ્યામાંથી ઉપરની તમામ સંખ્યા ડિડક્ટ એટલે કે સબસેક્શન થઈ તેનો આન્સર આવી જશે. અહીં આ રીતે આપનું કામ મિત્રો આસાન કરી શકો છો. અહીં કોઈ પણ કોલમ સિલેક્ટ કરવું હોય તો માત્ર કંટ્રોલ સ્પેસ બાર કરશો એટલે કોઈ પણ કોલમ આસાનીથી સિલેક્ટ થઈ જશે. હવે મિત્રો અહીં ડેટ ટાઈમની વાત કરીએ તો અહીં કંટ્રોલ શિફ્ટ સેમિકોલન કરશો એટલે અહીં ટાઈમ આવી જશે. કોઈ પણ ટાઈમ અહીં કરંટ ટાઈમ આપણે ટાઈપ કરવો હોય તો અહીં કંટ્રોલ શિફ્ટ સેમિકોલન કરશો એટલે અહીં ઓટોમેટિક ટાઈમ આવી જશે. અને કંટ્રોલ સેમિકોલન કરશો એટલે કરંટ ડેટ મિત્રો આવી જશે. અહીં કોઈ પણ કરંટ ડેટ ટાઈપ કરવી તો માત્ર કંટ્રોલ સેમિકોલન કરશો એટલે ડેટ આવી જશે. કોઈ પણ ડેટાને ઝૂમ કરવો હોય તો અલ્ટર ડબલ્યુ કરશો એટલે અહીં ડેટા ઝૂમ થઈ જશે. હવે ઝૂમ આઉટ કરવા માટે અલ્ટર ડબલ્યુ કરશો એટલે અહીં ડેટા ઝૂમ આઉટ થઈ જશે. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, મેક્સિમમ આપના વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુકમાં આ વિડીયોની લિંક વધુને વધુ શેર કરશો. નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.